ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી એવી વેફર્સની રેસીપી હું તમારા માટે લઈને આવી છું। ચલો એની રેસીપી જોઈ લઈએ। વેફર્સ બનાવવા માટે મોટી સાઈઝના મેં બટેકા લીધા છે। જે વેફર્સના બટેકા આવે છે આ બટેકા હોળી ધૂળેટી પછી માર્કેટમાં આવવાનું ચાલુ થઈ જાય છે। બટેકાને આપણે સારી રીતે ધોઈ લઈશું। 3 થી 4 વખત પાણીથી ધોઈ લેવાના છે એટલે ઉપરથી બધી જ માટી નીકળી જાય। બટાકાને ધોઈ લીધા છે, હવે આપણે છોલી લેવાના છે। બટાકા છોલી અને પાણીમાં આ રીતે મૂકતા જઈએ। બટાકા બધા જ છોલાઈ ગયા છે। હવે આપણે વેફર્સ પાડવાનું ચાલુ કરીએ। એના માટે આ રીતનો મેં સંચો લીધો છે। સંચામાં 2 રીતની બ્લેડ આવે છે, એક જાળીવાળી પડે છે અને આ પ્લેન વેફર્સ। બટાકાને પહેલેથી માંડી અને એન્ડ સુધી ઘસવાનું છે આ રીતે। વેફર્સને તમે જોઈ શકો છો, આ બધી જ વેફર્સને સાઈડમાં આપણે પાણીમાં નાખતું જવાનું છે। બધી વેફર્સ પડાઈ ગઈ છે। વેફર્સ પડાઈ જાય એટલે 2 થી 3 વખત પાણી ચેન્જ કરવાનું અને પાણી નીટ એન્ડ ક્લીન ના થઈ જાય ત્યાં સુધી બદલવાનું, એટલે બધો સ્ટાર્ચ નીકળી જશે। આ રીતે હું ધોઈ અને બીજા ચોખ્ખા પાણીમાં નાખીશ। આ રીતે હું પાણી 2 થી 3 વખત બદલી નાખીશ। અગર તમે રાત્રે વેફર પાડતા હોય તો પાણીથી ડૂબાડૂબ રાખવી, એટલે વેફર્સ આપણી કાળી ના પડી જાય અને બીજા દિવસે તમે બાફી શકો છો। અને જ્યારે તમે ત્યારે જ વેફર્સ પાડી અને બાફવા મૂકતા હોય તો પણ 2 થી 3 વખત પાણીથી બદલી અને વેફર્સ બાફવા મૂકવી। રાત્રે પાડતા હોય તો પણ સવારે પાણી બદલી નાખવું। હવે ગેસ ઓન કરીને એક મોટા વાસણમાં અડધું વાસણ ભરાય એટલું પાણી ગરમ કરવા મૂકવાનું છે। આમાં 2.5 કિલો જેટલી વેફર્સ માય છે, એટલે 2.5 કિલો જેટલી વેફર્સ પહેલાં બાફી રહી છું અને પછીથી 2.5 કિલો જેટલી વેફર્સ બાફીશ। એટલે હું આમાં 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશ। આમાં હું 1 ટુકડો ફટકડીનો એડ કરીશ, એટલે વેફર્સ આપણી એકદમ વ્હાઈટ થશે। પાણી સરસ ઉકળી ગયું છે, એમાં વેફર્સ એડ કરી લઈએ। વેફર્સને હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર બાફી લેવાની છે। થોડીવાર બફાય પછી આ રીતે પલટાવતું જવાનું, ભાગે નહીં એવી રીતે। અને આને હું ખુલ્લા પાણીમાં જ બાફી રહી છું। વેફર્સને આપણે મીડિયમ એવી બાફી લીધી છે। વધારે પડતી બાફવાની પણ નહીં અને વધારે પડતી કાચી પણ નહીં રાખવાની। કાચી રાખીએ તો વેફર્સ આપણી કડક થાય છે અને કાળી પડી જાય છે, વધારે બાફીએ તો રેડ થઈ જાય છે। એને તમે ચેક પણ કરી શકો છો। એક વેફર્સને લઈ અને આ રીતે તોડી શકાય છે। વેફર્સ બધી કાઢી લીધા પછી આ પાણી જે ગરમ છે એ ફેંકવાનું નથી। અત્યારે આ જ પાણીનો યુઝ કરીને હું સાબુદાણાના ફરફર બનાવવાની છું। સાબુદાણાના ફરફર જોવા માટે મારો નેક્સ્ટ વિડીયો તમે જોજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો। આપણે વેફર્સને સુકાવવાની છે, એટલે તડકામાં આપણે એક સ્વચ્છ શીટ લઈ અને એની ઉપર વેફર છૂટી છૂટી સુકવવાની છે। આ રીતે હું બધી જ વેફર્સ સૂકવી લઈશ। વેફર્સને આપણે તડકામાં સૂકવી લીધી છે અને સાંજે તડકો જાય એટલે વેફર્સને ઘરમાં લઈ લેવાની, એટલે રાત્રે ઝાકળ પડતી હોય તો વેફર્સ આપણી સોફ્ટ ના થઈ જાય। અગર તમે ફ્લેટમાં રહેતા હોય અને ઘરમાં જગ્યાનો અભાવ હોય તો તમે ઘરમાં પણ સૂકવી શકો છો અને બીજા દિવસે જ્યાં થોડી જગ્યા હોય ને તડકો આવતો હોય ત્યાં એક વાસણમાં લઈ અને તડકામાં તમે સુકાવી શકો છો। વેફર્સને મેં 2 દિવસ સુધી તડકામાં સુકાવી લીધી છે। તમે જોઈ શકો છો કેટલી વ્હાઈટ બની છે અને હું તમને તળીને પણ બતાવું છું। સાઈડમાં મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે। તેલ સરસ ગરમ થઈ ગયું છે, વેફર્સને તળી લઈએ। તમે જોઈ શકો છો કેટલી વ્હાઈટ થાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ છે।
ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે તળી લઈએ. ઉપરથી દળેલી ખાંડ સ્પ્રિંકલ કરીએ, લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. સો ફ્રેન્ડ્સ, બટાકાની વેફર્સ આપણી તળાઈ ગઈ છે. તમે જોયું કે આમાં બટાકાની ક્વોલિટી સારી ચોઈસ કરવાની જરૂર છે. રેડ બટાકા લેવાના અને અંદરથી વ્હાઈટ નીકળે અને થોડા કડક હોય છે એ રીતના બટાકા ચોઈસ કરવાના હોય છે. અને બટાકાની વેફર્સ પાડીએ ત્યારે 2 થી 3 થી 4 વખત એનું પાણી સાફ કરી નાખવાનું. તો તમારી વેફર્સ પણ આટલી સરસ બનશે. તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને દોસ્તોમાં પણ શેર કરજો.